બિયારણ ભાવ અને ઉત્પાદન કરી પરત કંપનીને વેચતી વખતે થતા ખર્ચ નક્કી કરવા માટે ઉત્તર ગુજરાતના ખેડૂતોનું સંમેલન યોજાયું. આદર્શ સંકુલ દિયોદર ખાતે બટાકાના બિયારણ અલગ અલગ કંપની ખેડૂતને વાવેતર કરવા માટે આપે છે અને તેમાં યોગ્ય ભાવનું વળતર ન મળતા બનાસકાંઠા જિલ્લાના તથા અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરના આગેવાન અને ખેડૂત મિત્રો દિયોદર ખાતે એકઠા થઈને આવનાર બટાકા વાવેતરની સિઝનમાં કંપની તરફથી બિયારણ આપવામાં આવે, જેને ખેત ઉત્પાદન કરીને કંપનીને આપતી વખતે રૂપિયા 300 ઉપરના ભાવ આપવા સાથે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, જે આશરે 15 રૂપિયા પ્રતિ કિલો હોવા જોઈએ. લોડિંગ ચાર્જ જે તે કંપની ઉપર રહેશે, કંપનીએ સીડ્સનું બિલ ખેડૂતને આપવું, એગ્રીમેન્ટની નકલ ગુજરાતી ભાષામાં કંપનીના જવાબદાર વ્યક્તિની સિક્કા સાથે ખેડૂતને આપવી, બટાકાનું સીડ સારું, ગુણવત્તા સફળ, ખાતરીવાળું, ઉચ્ચ ગુણવત્તાવાળું હોવું જોઈએ અને પૂરતું વજન પણ હોવું જોઈએ. ખેડૂતના માલના વજનની પાવતી લોકલ વજન કાંટાની માન્ય રહેશે. ખેડૂતના માલની કપાત હોય તો ખેડૂતને જાણ કરવી, અન્યથા ખેડૂતને માન્ય રહેશે નહીં. વિવાદની પરિસ્થિતિમાં ન્યાય ક્ષેત્ર જે તે તાલુકા મથકની રહેશે. અત્યારે જે મીટિંગ થઈ ગઈ છે દિયોદર તાલુકાની, ઘણા બધા ખેડૂતો આવ્યા હતા. અમારી એક જ માગણી છે કે જે કંપનીઓ અત્યારે લૂંટી રહી છે ખેડૂતોને, જે 300 રૂપિયાથી નીચા ભાવ આપે છે, અત્યારે ખેડૂતોએ નક્કી કર્યું છે કે 300 પ્લસ ભાવ હશે તો જ અમે બટાકાની કંપનીનો પ્રોગ્રામ અમારા વિસ્તારની અંદર કરવાના છે. એટલે કંપનીના અધિકારીઓ પણ આ મીડિયા દ્વારા જાણે અને 300 પ્લસ હોય તો જ અમારા વિસ્તારની અંદર એન્ટ્રી કરે, ના કે ખેડૂતો ઉશ્કેરાશે. આની અને તમામ જવાબદારી આ કંપનીઓની રહેશે, કારણ કે પ્રોગ્રામ 300 પ્લસ હશે તો જ અમારા બનાસકાંઠાની અંદર, દિયોદર તાલુકાની અંદર પ્રોગ્રામ કરવાના છે. એના વગર પ્રોગ્રામ કરવાના નથી. બસ અમારી એક માગણી છે. અહીંયા દિયોદર મુકામે 500થી વધુ ખેડૂતોનું અહીંયા મિટિંગ થઈ છે. ઉત્તર ગુજરાતના કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેતી કરતા ખેડૂતોનું એસોસિએશન બન્યું છે, જેમાંથી અહીંયા પદાધિકારીઓ પધારે છે અને અહીંયા આગળ મિટિંગ થઈ અને માગણીઓ છે અમારી કોન્ટ્રાક્ટ ફાર્મિંગની કરાવતી કંપનીઓ પાસે કે અમારે 300થી વધુનો ભાવ, અમારા કપાત બાબતના જે ઘણા પ્રશ્નો છે, ટ્રાન્સપોર્ટેશનના અને લોડિંગ ચાર્જના પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો છે, એનું નિરાકરણ આવે અને ત્યારબાદ ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે તો જ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેડૂત કરવાનો છે. નહીંતર હવે પછી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેડૂતો કરવાના નથી અને આ માગણીઓ સંતોષાશે નહીં તો હવે પછી જલદ પ્રોગ્રામો આપવા માટે પણ અમારી સમિતિએ તૈયારી કરી છે અને સંગઠનની અંદર રજૂઆત કરી અને ખેડૂતોએ એને પાયદરી આપી છે કે હવે પછીના પ્રોગ્રામો પાયદરી રૂપે ખૂબ જલદ પ્રોગ્રામ આપવામાં આવશે. આજે અહીંયા સોશિયલ મીડિયા થ્રુ અને આજે આ તારીખને એક મિટિંગ બોલાવી હતી આપણા દિયોદર તાલુકાની અંદર આદર્શ હાઈસ્કૂલમાં, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બટાકાના ભાવ વધારા સામે ખેડૂતોને ઈડર છે, અમીરગઢ છે, ડીસા છે, આજુબાજુના બધે આ લોકો એક ફાર્મિંગ બટાકા વાવવા માટેનું એક એસોસિએશન તૈયાર થયું છે. એ એસોસિએશને એક બીડું ઝડપ્યું છે કે ભાઈ ખેડૂતોને જાગૃત કરી અને 300 પ્લસ બટાકાના ભાવ અપાવવા, જે ફાર્મિંગ બટાકા જે લોકો વાવે છે એ ખેડૂતોને જાગૃત કરવા માટે અલગ અલગ વિસ્તારોમાં જે ફાર્મિંગનો યુનિયનવાળાએ ભેગા ફરી અને આજે અહીંની મિટિંગ રાખી હતી અને એ મિટિંગના અનુસંધાને આજ બહોળી સંખ્યામાં અહીંયા અમે ખેડૂતો ભેગા થયા હતા અને સંગઠનની વાત સાંભળી અને દિયોદર તાલુકો કાંકરેજિયા લાખણી તાલુકાની અંદર જે ફાર્મિંગ બટાકાનું વાવેતર થાય એ કંપનીઓ સામે અમે ઝઝૂમી લડી અને 300 પ્લસ ઉપરના ભાવ આપે તો જ બટાકા વાવવા, નકા બટાકા વાવવા નહીં, એ હેતુથી આજે ખેડૂતોને સંકલ્પ લેવડાવ્યો છે અને ટોટલ ખેડૂતો વતી આગેવાનની કોઈ આમાં પ્રશ્ન છે ને, બધા ખેડૂતો આગેવાન જ છે અને ખેડૂતોની એક મોટી જબરજસ્ત અહીંયા આનાથી પણ વિશેષ સભા થાય અને વિશેષ ખેડૂતો આનાથી જોડાય અને કંપનીઓને બહિષ્કાર કરે કે જો 300 પ્લસ ઉપર બટાકાનો ભાવ ન આપવામાં આવે તો અમે બટાકા વાવશું નહીં અને આ દિયોદર તાલુકાની અંદર અમે કોઈ પણ કંપનીના કોઈ પણ એજન્ટને અમે અહીંયા ઘૂસવા નહીં દઈએ એવી આજે અમે અહીંયા પ્રતિજ્ઞા લીધી છે અને આ અમારો જે ઉદ્દેશ છે એ અમે પૂર્ણ કરીને જમશું.